નમસ્કાર મિત્રો, મેથ મેજિક બાય મારવાણીયા સર યુટ્યુબ ચેનલમાં આપ સૌ હાર્દિક સ્વાગત છે. અહીં આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ સંપૂર્ણ ગણિતની સિરીઝ, જેમાં આજે હું તમને ધોરણ 6 ના પ્રથમ પ્રકરણ એટલે કે સંખ્યા પરિચયમાં વધારે અભ્યાસ કરાવીશ. તો વાત કરીએ સંખ્યાના ઇતિહાસની, તો સંખ્યાનો ઇતિહાસ શું છે, સંખ્યાઓ ક્યાંથી આવી હશે અને આ સંખ્યાઓનો સૌપ્રથમ ઉપયોગ કોણે કર્યો હશે, એ બાબત જાણવા માટે અહીં આ YouTube ના વિડિયોની નીચે કોમેન્ટ બોક્સમાં એક બીજો વિડિયોની લિંક મૂકેલી છે, જેની અંદર તમને સંખ્યાઓના ઇતિહાસની સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો આદિ અનાદિ કાળથી આપણે સૌ સંખ્યાનો ઉપયોગ કરતા આવીએ છીએ. આદિમાનવોથી લઈને હાલના તમામ માણસો સંખ્યાઓનો ઉપયોગ છે એ કરે છે. અહીં આપણે વાત કરીએ તો સંખ્યાઓનો ઉપયોગ રોજબરોજની જિંદગીમાં આપણે ઘણી બધી જગ્યાએ કરીએ છીએ. સવારથી સાંજ લઈને ઉઠીએથી સૂઈએ ત્યાં સુધી અને જન્મીએ ત્યાંથી મરણ સુધી આપણે સંખ્યાઓનો જ ઉપયોગ કરીએ છીએ. માટે આ સંખ્યા પદ્ધતિ શીખવી ખૂબ જ જરૂરી છે. સંખ્યાઓની ક્રિયાઓની વાત કરીએ, આપણે 4 ક્રિયાઓની વાત કરીએ: સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. આ ક્રિયાઓ પણ તમે અગાઉના ધોરણમાં શીખી ગયા છો. અને ત્યાર પછી વાત કરીએ તો સંખ્યાઓની જુદી જુદી પેટર્ન તથા સંખ્યાઓની શ્રેણીઓ અભ્યાસ આપણે અગાઉના ધોરણોમાં કરી ચૂક્યા છીએ. સંખ્યાની સરખામણી. સંખ્યાની સરખામણી એટલે કે કોઈ પણ બે સંખ્યાઓ તમારી સમક્ષ હોય તો તેમાંથી નાની અને મોટી સંખ્યા કઈ છે તે તમારે ઓળખવાની રહી. સૌપ્રથમ વાત કરીએ 5 અને 25. તો અહીં આપ સૌને ખબર છે કે અહીં માત્ર એક જ અંક છે અને 25 માં બે અંકો છે. માટે આપણે કહી શકીએ કે 5 માં એક અંક અને 25 માં બે અંકો હોવાને કારણે 5 છે એ નાની અને 25 છે એ મોટી સંખ્યા કહી શકાય. આમ 5 અને 25 માં 25 એ મોટી સંખ્યા થશે. હવે વધુ અભ્યાસ કરીએ તો 205 અને 36 આ બે સંખ્યાઓમાં જો આપણે જોઈએ તો અહીં આપણને ખ્યાલ છે કે 205 ત્રણ અંકની સંખ્યા છે અને 36 બે અંકની સંખ્યા છે. માટે 205 એ મોટી સંખ્યા થશે અને 36 નાની સંખ્યા થશે. ત્યાર પછી વાત કરીએ તો 4569 અને 407. અહીં પણ આપ જોઈ શકો છો કે 4 5 6 9 એટલે કે અહીં 4 અંકો છે, અહીં 3 અંકો છે. માટે 4569 એ 407 કરતા મોટી સંખ્યા છે. તો આ રીતે આપણે જ્યારે કોઈ પણ સંખ્યામાં અંકો ને જોઈ અને તરત જ કહી શકીએ છીએ કે કઈ સંખ્યા નાની છે અને કઈ સંખ્યા મોટી છે. તો આવી અમુક સંખ્યાઓનો આપણે વધુ અભ્યાસ ઉદાહરણો દ્વારા કરીએ. સંખ્યાઓની સરખામણીમાં પ્રયત્ન કરવામાં જોઈએ. શું તમે તરત જ કહી શકશો કે દરેક કારમાં સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા કઈ છે? હા, તો અહીંયા પહેલા દાખલામાં આપ જોઈ શકો છો કે 5 અંકની સૌથી મોટી સંખ્યા એટલે કે 59785 એ મોટી સંખ્યા છે અને માત્ર 2 અંકથી બનતી સંખ્યા 18 એ સૌથી નાની છે. આ જ રીતે બીજા ઉદાહરણમાં જોઈએ તો 5 અંકની સંખ્યા 89423 એ મોટી સંખ્યા થશે અને 3 અંકની સૌથી નાની સંખ્યા 100 એ સૌથી નાની સંખ્યા થશે. એ જ રીતે તમે જોઈ શકો છો કે ત્રીજા દાખલામાં 5 અંકની સૌથી મોટી સંખ્યા 75284 થશે, જે 5 અંકની સંખ્યા છે, અને 3 અંકમાં સૌથી નાની સંખ્યા 111 થશે. એ જ રીતે ચોથા દાખલામાં આપ જોઈ શકો છો કે 5 અંકની સૌથી મોટી સંખ્યા 12002 એ સૌથી મોટી સંખ્યા બનશે અને 3 અંકની સંખ્યા સૌથી નાની એટલે કે 124 બનશે. આ રીતે આપણે નાની અને મોટી સંખ્યાઓની સરખામણી કરી શકીએ છીએ. હવે મિત્રો, આ એટલા માટે સહેલું છે કારણ કે અહીં આપની સમક્ષ જે સંખ્યા છે તેમાં અંકોની ગણતરી કરીને જ આપણે સીધું કહી શકીએ છીએ કે કઈ સંખ્યા નાની કે મોટી. પરંતુ
જ્યારે એવું બને કે કોઈ પણ બે સંખ્યાઓમાં અંકો સમાન હોય, અહીં આપની સમક્ષ આ બે સંખ્યાઓ છે, તો આ બંને સંખ્યાઓમાં કઈ સંખ્યા મોટી અને કઈ સંખ્યા નાની એ સમજવા માટે અહીં જોઈએ સંખ્યાઓની સરખામણી કરતી વખતે કુલ અંકો કેટલા છે એ ગણવા, ત્યારબાદ ડાબી બાજુથી અંકની સરખામણી કરવી અને જે સંખ્યાનો અંક મોટો હોય તે સંખ્યા પણ મોટી જ. બંને સંખ્યાઓમાં અંકોની ગણતરી કરતા 4 અંકો જોવા મળે છે. તો અહીં આપણે માત્ર એટલું જ વિચારવાનું છે કે 4, 5, 6 અને 7 એટલે કે 4 અંકોમાંથી આપણે જોઈએ તો 7 એકમનો અંક, 6 દશકનો અંક, 5 100મો અંક અને 4 1000મો અંક છે. એ જ રીતે અહીંયા 2 એ એકમ, 9 દશક, 7 100 અને 5 1000મો અંક છે. તો અહીં 4 અંકની સંખ્યામાં આપણે 1000મો અંક છે જોવાનો છે. તો અહીં 1000મો અંક 4 અને અહીં 1000મો અંક 5. તો 5 એ મોટો હોવાને કારણે અહીં 5792 એ મોટી સંખ્યા થશે અને 4567 નાની સંખ્યા થશે. તો આ રીતે મિત્રો અહીં આપણે જ્યારે સમાન અંકો હોય ત્યારે આપણે 1000મો અંક જોવાનો છે. ત્યાર પછી અહીં ફરીથી એક ઉદાહરણ જોઈએ તો 4567 અને 4697 આ બે સંખ્યામાં આપણે જો 1000મો અંક જોઈએ તો બંનેમાં 4 છે. તો આ વખતે શું કરવાનું, તો આપણે 100મો અંક જોવાનો છે અને અહીં 5 અને 6 માંથી 6 મોટી હોવાના કારણે અહીં 4697 એ સંખ્યા મોટી રહેશે. તો મિત્રો આ રીતે નાની અને મોટી સંખ્યાઓનો અભ્યાસ કરવા માટે આપણે વધુ ઉદાહરણો જોઈએ. મોટી અને નાની સંખ્યાઓ આપણે શોધવાની છે એ માટે સૌપ્રથમ પહેલો દાખલો જોઈએ, જેમાં ચારેય અંકો 4 અંકની જ બધી સંખ્યાઓ હોવાથી અહીં આપણે 1000મો અંક જોઈએ તો એ પણ સમાન છે, માટે 100મો અંક જેનો મોટો એ સંખ્યા મોટી અને 100મો અંક જેનો નાનો એ સંખ્યા નાની. માટે અહીં તમે જોઈ શકો છો કે 100મા અંક તરીકે 5, 8, 3 અને 4 છે, માટે સૌથી મોટો અંક 8 હોવાથી 4892 એ સૌથી મોટી સંખ્યા થશે અને નાનો અંક 3 હોવાથી નાની સંખ્યા 4370 થશે. બીજા દાખલામાં એ જ રીતે આપણે જોઈએ તો બધી જ સંખ્યાઓ 5 અંકની છે. અહીં 1000 અને 10000મો અંક સમાન છે, માટે અહીં પણ આપણે 100મો અંક જોઈશું. તો સૌથી મોટો 100મો અંક 8 હોવાથી સૌથી મોટી સંખ્યા 15800 થશે અને સૌથી નાની સંખ્યા 15073 થશે. અહીં ત્રીજા દાખલામાં જે 4 સંખ્યાઓ આપી છે એ ચારેયના 5 અંકો છે, જેમાં 100, 1000 અને 10000મો અંક સમાન છે, માટે અહીં આપણે દશકમો અંક જોવાનો છે. અહીં દશકનો અંક સૌથી મોટો 8 હોવાને કારણે અહીં મોટી સંખ્યા 25286 થશે અને નાની સંખ્યા તરીકે 25210 થશે. અને છેલ્લા દાખલામાં આપણે જોઈ શકો છો કે 5 અંકની માત્ર 3 સંખ્યાઓ છે, માટે તેમાંથી 1000મો અંક બે સંખ્યામાં સમાન છે, માટે 100મો અંક 6 મોટો હોવાથી અહીં મોટી સંખ્યા 24659 થશે અને નાની સંખ્યા તો આપણે જો ખબર જ છે કે 6895 થશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો. આ વિડીયોને વધુ મિત્રો સુધી પહોંચાડવા શેર કરો અને અન્ય વિગત નીચે કોમેન્ટ બોક્સમાં લખો. આવા ગણિતના વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.